હેલો ફ્રેન્ડ્સ, હું છું ભાવના અને સ્વાગત કરું છું તમારું મારી યુટ્યુબ ચેનલ ભાવનાસ કિચન એન્ડ રેસીપીમાં। તો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરવાની છું ફાડા લાપસીની બિલકુલ અલગ રેસીપી। કુકરમાં બનાવીશું અને થોડાક જ ટાઈમમાં એ બનીને તૈયાર થશે, એકદમ ખીલેલી અને છૂટી છૂટી। તો ચાલો હવે આપણે આને બનાવવાનું શરૂ કરીએ। તો અહીંયા મેં એક કુકરમાં 1 ચમચી જેટલું દેશી ઘી લઈ લીધું છે। હવે આમાં ઉમેરી દઈશું 5 થી 7 બદામના ટુકડા અને 5 થી 7 આપણે કાજુના ટુકડા લઈ લઈશું। અહીંયા મેં કાજુના 2 ટુકડા કરીને લીધા છે। થોડી વાર માટે આને આપણે ઘીમાં સાંતળી લઈશું। થોડો આનો કલર ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે આને સાંતળી લઈશું। હવે આમાં ઉમેરી દઈશું 10 થી 12 જેટલી સૂકી દ્રાક્ષ। આને પણ આની સાથે ઉમેરીને થોડી વાર માટે સાંતળી લઈશું। દ્રાક્ષને આપણે સાથે એટલે નથી ઉમેરી કારણ કે એ બળી ના જાય। હવે આ સારી રીતે સંતળાઈ ગયા છે। આને આપણે એક કટોરીમાં નીકાળી લઈશું। તો હવે અહીંયા આ જ કુકરમાં એક મોટી વાટકી જેટલા મેં ફાડા લાપસી લીધી છે અને એમાં આપણે ઉમેરી દઈશું 2 ચમચી જેટલું દેશી ઘી। તો હવે ઘીને સારી રીતે ફાડા લાપસી સાથે મિક્સ કરીને આનો કલર થોડો ચેન્જ થાય ત્યાં સુધી આને પણ આપણે સાંતળી લઈશું, ગેસની ફ્લેમને મીડિયમ રાખીને। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો થોડો કલર પણ ચેન્જ થઈ ચૂક્યો છે અને સારી રીતે ફાડા લાપસી આપણી સંતળાઈ ગઈ છે। તો હવે આમાં ઉમેરી દઈશું 1 ગ્લાસ જેટલું પાણી। જો તમે ગ્લાસ ન વાપરો તો આમાં તમે 2 વાટકી જેટલું પાણી ઉમેરી શકો છો, જે આપણે લાપસી લેતી વખતે લીધું હતું। અને 4 આમાં લીલી એલચી ઉમેરશું અને 1 ચમચી જેટલી આપણે લીલી વરિયાળી ઉમેરશું। આ બધાને સારી રીતે આપણે મિક્સ કરી લઈશું અને હવે આપણે કુકરનું ઢાંકણું ઢાંકીને ગેસની ફ્લેમને મીડિયમ રાખીને એને 1 સીટી આવવા સુધી થવા દઈશું। તો ફ્રેન્ડ્સ, અહીંયા 1 સીટી આવી ગઈ છે। હવે આપણે આને થોડું ઠંડુ થવા દઈશું અને આની એર નીકળી જાય એ પછી આપણે ઢાંકણને ખોલી લઈશું। હવે આપણે આને ચમચાની મદદથી ચલાવીને જોઈ લઈશું। તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો તમે આ બરાબર ચડી ગઈ છે। હવે આને થોડી આપણે ફેલાવી લઈશું અને થોડી ખીલેલી કરી લઈશું। પછી આપણે આગળની પ્રોસેસ કરીએ। તો એક ચમચાની મદદથી આને છૂટી કરી લેવાની અને આના બધા ગાંઠા ભાંગી લેવાના। હવે આપણે આમાં ઉમેરી દઈશું 1 નાની વાટકી જેટલો ગોળ અને ગોળને પણ આમાં સારી રીતે મિક્સ કરી લઈશું। ગોળ થોડો મેલ્ટ થઈ જશે, ગરમ લાપસી છે એ માટે। તો લાપસી અને ગોળ બંને સારી રીતે મિક્સ થઈ ચૂક્યા છે। હવે આપણે આને ઢાંકણું ઢાંકીને થોડીવાર માટે થવા દઈશું। ઢાંકણાને પૂરું બંધ નથી કરવાનું અને આની સીટી નથી આવવા દેવાની। હવે આપણે આને જોઈ લઈએ। તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો કે બધો જ ગોળ આમાં સારી રીતે ઓગળી ચૂક્યો છે અને લાપસી પણ એકદમ છૂટી અને પરફેક્ટ બનીને તૈયાર થઈ છે। તો હવે આપણે આમાં ઉમેરી દઈશું સાંતળેલા ડ્રાય ફ્રૂટ્સ અને હવે આને સારી રીતે એક ચમચાની મદદથી આપણે મિક્સ કરી લઈશું। બહુ જ ખીલેલી બની છે ફાડા લાપસી, તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ। કુકરમાં આ બહુ જ જલ્દી અને સરળ રીતે બનીને તૈયાર થાય છે છૂટી। હવે આપણે આને એક બાઉલમાં સર્વ કરી લઈએ। તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો। બહુ જલ્દી મળીશું એક નવા રેસીપી વિડીયો સાથે ફ્રેન્ડ્સ। ત્યાં સુધી સૌને બાય એન્ડ ટેક કેર। વિડીયોને જોતા રહો અને સપોર્ટ કરતા રહો। વિડીયોને પૂરા જોવા માટે તમારા બધાનો ખૂબ આભાર।